અત્યારે થરાદમાં લોકડાઉન વચ્ચે માર્કેટ યાર્ડ શરૂ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિત અંગે વિચારીને મંજૂરી આપી છે, પરંતુ થરાદ તાલુકામાં ખેડૂતોના આ મંજૂરી નકામી સાબિત થઈ રહી છે। થરાદના માર્કેટ યાર્ડમાં અત્યારે ખેડૂતો પોતાની જણસ લઈ આવે છે ત્યારે મજૂરોના અભાવે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। થરાદ માર્કેટ યાર્ડ ખુલ્યાને આજે ત્રીજો દિવસ હોવા છતાં મજૂરો આવતા નથી અને મજૂરો ના આવતા ખેડૂતો પોતાની જણસ લઈને જે આવે છે તે જણસ વેચાણ કર્યા વગર જ પરત ફરી રહ્યા છે। થરાદ માર્કેટ યાર્ડ ખુલ્યાને આજે ત્રીજો દિવસ છે અને ત્રણ દિવસ થયા હોવા છતાં થરાદ માર્કેટ યાર્ડમાં મજૂરોના અભાવે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે। મજૂરો વગર ખેડૂતોનો માલ પણ વેચી શકાતો ના હોવાના પગલે આવતીકાલે થરાદમાં માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી સમયમાં મજૂરોના અભાવે કોઈ અરાજકતા ના સર્જાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું થરાદ માર્કેટ યાર્ડ તરફથી જણાવવામાં આવી રહ્યું છે। આ ઉપરાંત શનિવારે થરાદ માર્કેટ યાર્ડ જીરાની જણસની ખરીદી કરવામાં આવશે।